ओके श्योर, सो टुडे वी आर गोइंग टू स्टार्ट आवर न्यू चैप्टर विच इज JDBC, जावा डेटाबेस क्लाइंट एंड सर्वर। ओके, अवाज तो एवं लगे थे मारो जो रियल लाइफ में लगता थे। ओके, सो जावा डेटाबेस क्लाइंट सर्वर, सौ पहला तब आ समझी लो कि आ आप करें केम। सो तुम अत्यारुधी भाई गया छो कोर जावा अंदर तक बनावता आवड़े कि हाउ टू बिल्ड अ एप्लिकेशन। ओके, तमने एप्लिकेशन के तमे जो प्रोग्राम रन करो छे मारी एप्लिकेशन से, सो हाउ टू बिल्ड अ प्रोग्राम ये तमने आवड़े छे। सेकंड वन शू छे, तमने DBMS सीखी गया छे, क्रिएट टेबल, टेबल नेम, इन्सर्ट इनटू टेबल नेम, मॉडिफाय, डिलीट, बधुं तो तमने आवड़े छे, मने खबर ज छे। बट वॉट टू डू इफ यू वॉन्ट बुथ एट द साइमल्टेनियसली, मतलब कि तमारी डेटाबेस नो प्रोग्राम छे ये तमारो जावा नो, मतलब कि तमारो डेटाबेस नो डेटा छे ये जावा प्रोग्राम ओपन करे। अने एक्चुअली में एज यूजफुल है केम, तमारी एप्लिकेशन प्रोग्रामिंग लैंग्वेज में बनवानी है और तमारो डेटा है DBMS में स्टोर थवानो है। हवे जो डेटाबेस अलग रही गई, एप्लिकेशन अलग रही गई, तो तमारी बात केवी थई गई, तमारे फेसबुक माटे अलग थी वर्क करवानो, पछी डेटाबेस नो फेच करावा माटे अलग थी, विच इज नॉट कम्पाइटेबल, मतलब कि जे आपणे एम कहेवाय ने कि व्याजबी बात ज नथी एम। सो फॉर देट वी यूज जावा डेटाबेस क्लाइंट एंड सर्वर JDBC। ओके, सो वी आर गोइंग टू स्टार्ट, अपने आ चेप्टर स्टार्ट करीशू, एम जे टॉपिक भणीशू ए टॉपिक में आवशे फर्स्ट ऑफ ऑल JDBC आर्किटेक्चर। नाउ वॉट डू यू मीन बाय आर्किटेक्चर? आर्किटेक्चर इज वन हु डिजाइन योर बिल्डिंग। तमे तमारा बिल्डिंग ने जयरे बनावा छे तो पेलो सीविल एंजीनियर छे, एना मजूरो छे, कड़ियाओ छे, आखू बिल्डिंग बनावशे, पण एनु फिनिशिंग केवू देखाशे, एनो लुक केवो देखाशे, तमारे आर्किटेक्चर ने अपॉइंट करवो पड़े। सो सेम गोज विथ द अवर जावा प्रोग्राम, कि जयरे जावा JDBC आर्किटेक्चर, ओके, ये तमारा जावा प्रोग्राम ने आखो परफेक्टली डिजाइन करते। सो फर्स्ट ऑफ ऑल क्या टॉपिक एनी अंदर आवशे? तो फर्स्ट ऑफ ऑल कॉमन JDBC कम्पोनंट्स, ओके, देन आवशे टू टायर आर्किटेक्चर, एंड देन वी विल मूव फॉरवर्ड टू थ्री टायर आर्किटेक्चर। आ बधीज वस्तु आप डीपली समझीशू, सो कोई वस्तु ना समझाए एनी टाइम यू कैन कॉन्टेक्ट मी। ओके, सो फर्स्ट ऑफ ऑल यू शूड नो द कम्पोनंट्स ऑफ JDBC। सो फर्स्ट ऑफ ऑल JDBC आर्किटेक्चर कंजिस्ट ऑफ टू लेयर्स। ओके, एक आ API वालू छे ए, अने सेकंड वन छे JDBC ड्राइवर वालू, मतलब कि API वालू एक थई गयो अने बीजू क्यूँ थई गयू ड्राइवर वालू। तो द JDBC API विच प्रोवाइड द एप्लिकेशन टू JDBC मैनेजर कनेक्शन, मतलब के शू थू तमने शू प्रोवाइड करते कि तमारे तमारी एप्लिकेशन साथ पेलू मैनेजमेंट करव पड़े ने, कारण के API नो फुल फॉर्म शू थाय एप्लिकेशन प्रोग्रामिंग इंटरफेस, इंटरफेस जे तमने देखाय छे ए, अने बेकएंड में जे एप्लिकेशन चाली रही छे तमारा डेटाबेस साथे वर्क करशे ए। ओके, तो द JDBC API यूजिज अ ड्राइवर मैनेजर एंड डेटाबेस स्पेसिफिक ड्राइवर्स टू प्रोवाइड ट्रांसपरंट कनेक्टिविटी टू डिफरंट डेटाबेस। हवे डिफरंट डेटाबेस एटले कया कया? आ एक रह्यू मारू MySQL, देन मारू ओरेकल, के आवुं कोई पण बीजू होय तो एने मारे कनेक्टिविटी करवी पड़े, तेने ट्रांसपरंसी कोण पूरी प्रोवाइड करते? तो JDBC API। कम्प्लीट? ओके, देन द JDBC ड्राइवर API। હવે આ ડ્રાઈવર API શું કરશે? ડ્રાઈવરનું કામ શું હોય? તમે બસ ચલાવો છો, ડ્રાઈવરનું કામ શું હોય? એક તો બસ ચલાવવાનું અને બીજું ઇન્ડિકેટર્સ આપવાનું, સિમ્પલ તમે કહો રાઈટ જવું, લેફ્ટ જવું, તો ઇન્ડિકેટર્સ આપવા પડે। સેમ વિથ તો આ મારે ડ્રાઈવરમાંથી મેનેજ કરવું હોય કે ભાઈ મારે આમાંથી કયા ડેટા ક્યારે ફેચ કરવો, એના માટે હું શાનો યુઝ કરીશ? આ JDBCના ડ્રાઈવર્સનો। ઓકે, તો JDBC ડ્રાઈવર મેનેજર એન્શ્યોર્સ દેટ ધ કરેક્ટ ડ્રાઈવર ઇઝ યુઝ ટુ એક્સેસ ઇચ ડેટા સોર્સ। કમ્પ્લીટ? એ શું નક્કી કરશે કે ભાઈ જે ડેટા સોર્સ છે પરફેક્ટ એના માટેનો જ છે। ધ ડ્રાઈવર મેનેજર ઇઝ કેપેબલ ઓફ સપોર્ટિંગ મલ્ટિપલ કોનકરન્ટ ડ્રાઈવર્સ કનેક્ટેડ ટુ મલ્ટિપલ ડિફરન્ટ ડેટાબેઝીસ। ફરીવાર, ધ ડ્રાઈવર મેનેજર ઇઝ કેપેબલ ઓફ સપોર્ટિંગ મલ્ટિપલ કોનકરન્ટ ડ્રાઈવર્સ કનેક્ટેડ ટુ મલ્ટિપલ ડિફરન્ટ ડેટાબેઝીસ। એનો મતલબ શું થયો? તમે આ પ્રોગ્રામની અંદર જુઓ અને તમારી બુકની અંદર જોજો, તો જે તમારા બહુ બધા હોય MySQL, ઓરેકલ હોય એની ડેટા સોર્સ, હવે તમને તમારી પ્રોગ્રામિંગ લેંગ્વેજ યાદ કરો, સીમાં તમે શું કરતા હતા? સ્કેનએફ, પ્રિન્ટએફ, પછી C++માં આવ્યા તમે શું કરવા લાગ્યા? સી ઇન, સી આઉટ, એ રીતના જાવામાં કંઈક કરવા લાગ્યા। સો દરેક લેંગ્વેજની પોતાની કંઈક થોડીક લેંગ્વેજ થોડી ઘણી બદલાય, MySQLની બદલાશે, ઓરેકલની બદલાશે, સો એના માટેનું જે કનેક્શન હશે એ કોણ પ્રોવાઈડ કરશે? તો JDBC ડ્રાઈવર API। ક્લિયર? components of JDBC and architecture of JDBC, it is the most IMP question for the GTU। મે તમને આગળ સ્ટાર કરાવડાયું તો યાદ હોય તો લાઈફ સાયકલ ઓફ એપ્લેટમાં સેમ એટલો આ ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ છે। ઓકે, સો JDBC હેઝ ફોર મેજર કમ્પોનન્ટ દેટ આર યુઝ ફોર ઇન્ટરેક્શન વિથ ધ ડેટાબેઝ। કયા કયા? પહેલું આવશે JDBC API,
JDBC Test Suite, third one is JDBC Driver Manager, fourth one is JDBC ODBC Bridge Driver. આ બધી જ વસ્તુને આપણે એકદમ ડીપમાં ભણીશું, પણ ફર્સ્ટ ઓફ ઓલ આપણે સ્ટાર્ટ કરીએ JDBC API થી. સો નાવ વોટ ઇઝ JDBC API? તો JDBC API provides various interfaces and methods to establish easy connection with different databases. Different databases એટલે કયા કયા? આપણા Oracle છે, MySQL છે, એ બધા. એની સાથે મારે કનેક્શન કરવું હોય તો JDBC API provides various interfaces and methods. કે મારે કઈ મેથડથી જોઈન કરવું, કઈ રીતે કરીશ તો શું કરશે ડેટાબેઝ, એ બધું કોણ પ્રોવાઈડ કરશે? JDBC API. સેકન્ડ વન ઇઝ JDBC Test Suite. હવે આ ટેસ્ટ સ્યુટ શું કામ કરશે? બધા ઓપરેશન આપણે તમે જે બધું કરતા હતા ને, ક્રિએટ ટેબલ, ટેબલ નેમ, ઇન્સર્ટ ઇન ટુ, અપડેટ, ડિલીટ, આ બધું કોણ પૂરું એક્ઝિક્યુટ કરશે? JDBC ડ્રાઈવર પૂરું પાડશે. પણ એ ફેસિલિટી પ્રોવાઈડ કરવી પડે ને, જેમ કે તમે કોલેજમાં આવો છો, અમે બધું ભણાવીશું, પણ તમને ક્લાસરૂમ અને બેન્ચીસ જ ના મળે, તો પણ એ ફેસિલિટી તો પ્રોવાઈડ કરવી પડે. એ ફેસિલિટી કોણ પ્રોવાઈડ કરશે? JDBC ટેસ્ટ સ્યુટ. તેન આવશે JDBC ડ્રાઈવર મેનેજર. ધ JDBC ડ્રાઈવર મેનેજર loads the database specific driver into an application in order to establish the connection with the database. શું કરશે? તમે C++ ની અંદર લખવા જાઓ printf scanf, will it work? ના જ કરે, ઓબ્વિયસ છે. તમને ગુજરાતી આવડે છે અને હું તમારી જોડે મલયાલમમાં અને કન્નડામાં અને બીજી લેંગ્વેજમાં વાત કરું તો શું થાય? તો મારે એની માટેનો સ્પેસિફિક ડ્રાઈવર જોઈએ. તો એ ડ્રાઈવર મેનેજનું, એ મેનેજમેન્ટનું કામ કોણ કરશે? JDBC ડ્રાઈવર મેનેજર. ઓકે, એ કનેક્શન એની સાથે એસ્ટાબ્લિશ કરશે. બીજું શું વર્ક કરશે? ધ JDBC ડ્રાઈવર મેનેજર ઇઝ ઓલ્સો યુઝ ટુ મેક ધ ડેટાબેઝ સ્પેસિફિક કોલ ટુ ડેટાબેઝ ઇન ઓર્ડર ટુ ધ પ્રોસેસિંગ ઓફ અ યુઝર રિક્વેસ્ટ. જે યુઝર કંઈક વસ્તુની રિક્વેસ્ટ કરશે, એનો સ્પેસિફિક કોલને આખો મેનેજ કોણ કરશે? તો JDBC ડ્રાઈવર મેનેજર. ફોર્થ વન આવશે JDBC ODBC બ્રિજ ડ્રાઈવર. આ તમને એકદમ મસ્ત સમજાવો, એની પહેલાં સમજી લો ODBC, ઓપન ડેટાબેઝ કનેક્ટિવિટી. હવે તમે એક વસ્તુ, તમને ASCII કોડ ખબર છે? A નો ASCII કોડ 65, B નો 66. ના વોટ ડઝ ધીસ ડિફાઇન? A નો ASCII કોડ તમે એ લખો છો તો તમને એ દેખાય છે, કમ્પ્યુટરને એ નથી દેખાતું. કમ્પ્યુટર એ મશીન લેવલ લેંગ્વેજ છે, એને સમજવા માટે A ઇઝ ઇક્વલ ટુ 65 હોવું જોઈએ. સો આપણે A લખીએ છીએ, કમ્પ્યુટર સમજે છે 65, એ કામ કમ્પાઇલર કરે છે એને 65 કરવાનું. સો દેર મસ્ટ બી અ સમ બ્રિજ, એને બ્રિજ કહી શકાય, કમ્પાઇલરનું બ્રિજ. સો JDBC ODBC, તમે જે આ જાવા ડેટાબેઝના જે કોલ કરો છો એને મારે ODBCમાં કન્વર્ટ કરવા હોય તો એના માટે હું શું યુઝ કરીશ? JDBC ODBC બ્રિજ ડ્રાઈવર. તો આર યુઝ ટુ કનેક્ટ ધ ડેટાબેઝ ડ્રાઈવર ટુ ધ ડેટાબેઝ. ધ બ્રિજ ડઝ ધ ટ્રાન્સલેશન ઓફ ધ JDBC મેથડ્સ કોલ ઇન ટુ ODBC મેથડ કોલ્સ. મતલબ કે JDBCના કોલ્સ એને શેમાં કન્વર્ટ કરશે? ODBCમાં. ઇટ મેક્સ ધ યુઝેજ ઓફ સન JDBC.ODBC પેકેજ એન્ડ કમ્પાસિસ ધ નેટિવ લાઇબ્રેરી ઇન ઓર્ડર ટુ એક્સેસ ધ ODBC કેરેસ્ટ્રિક્સ. ODBCની જે વસ્તુઓ છે એ મારે JDBCથી કરવી, વર્ક કરવી હોય તેના માટે આનો હું યુઝ કરીશ. ઓકે, આ તમે હજી આગળ ડીપમાં ભણશો, એપ્લિકેશન શું છે, ધ JDBC API શું છે, આ બધું આપણે આગળ જઈને હજી વર્ક કરી લઈશું. જેમ કે ઇટ ઇઝ ધ જાવા સર્વલેટ પ્રોગ્રામ, ને બહુ બધું ડીપ ડેપ્થમાં બધી વસ્તુ ભણીશું. અત્યારે ઓવરવ્યૂમાં એપ્લિકેશન શું છે, જાવા JDBC API શું છે. તમને API તમને સિમ્પલ ફોર્મમાં યાદ કરાવો ને, તો તમે માની લો તમે ઓલાની તમે વર્ક કરેલું છે. હવે ઓલાની અંદર તમે કોઈ કાર બુક કરાવો છો, તમને અંદર મેપ દેખાય છે? ગૂગલ મેપ દેખાય છે. સો ઇટ ઇઝ અ બેઝિકલી એ શું કરે, તો ગૂગલ મેપવાળાએ પોતાની એપ્લિકેશન બનાવી. ઓકે, હવે એ એપ્લિકેશનની API આની અંદર યુઝ કરવામાં આવે. એટલે ઓલાવાળો જે છે, એટલે ગૂગલવાળો, એની જોડેથી ચાર્જ લે કે ભાઈ તું ગૂગલ મેપ વાપરે છે તો તને આટલા પૈસા તારે આપવા પડશે. સો વોટ ધે વિલ પ્રોવાઈડ? દે વિલ પ્રોવાઈડ, ગૂગલવાળો ગૂગલ મેપની API પ્રોવાઈડ કરશે કે જેનાથી મારા ઓલાની અંદર હું આ યુઝ કરી શકું. ઓકે, સો ધીસ ઇઝ ઓલ અબાઉટ JDBC API. તેની અંદર કયા કયા આવશે? ડ્રાઈવર્સ આવશે, ડ્રાઈવર મેનેજર આવશે, સ્ટેટમેન્ટ આવશે, કનેક્શન, કોલેબલ સ્ટેટમેન્ટ, પ્રિપેર સ્ટેટમેન્ટ, રિઝલ્ટ સેટ, SQL ડેટા એન્ડ ઓલ ઓફ દેટ. ઓકે, then driver manager, મેં તમને પહેલાં જ કીધું, driver manager plays a crucial role in the architecture of JDBC. મતલબ કે આ એનું એક્ઝામ્પલ તમને આપું ને, કે તમારા ઘરમાં તમારા પપ્પા જે કામ કરે ને, એ કામ અહીંયા ડ્રાઈવર મેનેજર કરે. એનું કામ શું હોય, પપ્પાનું કામ શું હોય, કે ભાઈ કોને કયો ડેટા આપો, કોનો કેટલો ખર્ચો આપો, એ બધું પ્રોવાઈડ કોણ કરશે? ડ્રાઈવર મેનેજર. કમ્પ્લીટ, આપણે ડિટેલમાં ભણીશું, તમને કઈ વસ્તુ ના સમજાય એની ટાઈમ મને પૂછી શકો છો. then JDBC driver to interact with a data source with the help of the JDBC, one needs a JDBC driver which conveniently interacts with the respective data source. આ ડ્રાઈવર્સ મેં તમને આગળ પણ કીધું, એ ડ્રાઈવરનું કામ શું છે,
મારી પાસે બહુ બધા ડેટાબેઝિસ છે, એમાંથી કયો ડેટા ક્યારે ફેચ કરાવવાનો એ કામ કોણ પૂરું પાડશે? જેડીબીસી ડ્રાઈવર. ઓકે, હા, સિમ્પલ બધી વસ્તુ સમજાઈ ગઈ. નાવ ધેર આર ટુ ટાઈપ્સ ઓફ આર્કિટેક્ચર ઓફ જેડીબીસી. વન ઇઝ ટુ ટાયર મોડલ એન્ડ સેકન્ડ વન ઇઝ થ્રી ટાયર મોડલ. હું તમને સિમ્પલ સમજાવું એટલે તમને સમજાઈ જશે. પહેલાં આપણું રિયલ લાઈફનું એક્ઝામ્પલ. તમારે પૈસાની જરૂર છે અને તમે પપ્પા પાસે માંગો છો અને પપ્પા તમને આપી દેશે. જો આગળ માંગી લેશો તો લાફો મારશે, અને નહીં માંગેલા હોય તો આપી દેશે. ક્લિયર? સો ધીસ ઇઝ હાઉ ટુ ટાયર મોડલ વર્ક્સ. ક્લાયન્ટ અહીંયાથી કંઈક રિક્વેસ્ટ કરશે, ડેટાબેઝમાંથી એ ફેચ થઈને પાછી ક્લાયન્ટને મળી જશે. થ્રી ટાયર આર્કિટેક્ચર. તો થ્રી ટાયર આર્કિટેક્ચર કોને કહેવાય? કે તમે પૈસા પપ્પા પાસે પહેલાં નહીં માંગો. તમને ખબર છે કે પહેલાં મમ્મીને વાત કરો કે મમ્મી પૈસાની જરૂર છે. મમ્મી પપ્પાને વાત કરશે, પછી પપ્પા જાપત આપશે, તે તમને ડાયરેક્ટ નહીં આપે, મમ્મીને આપશે ને મમ્મી તમને આપશે. સો ધીસ ઇઝ હાઉ એઝિકલી જો તમે થ્રી ટાયર આર્કિટેક્ચરમાં સેમ એવી રીતના વર્ક થાય. સો વોટ ઇઝ ટુ ટાયર આર્કિટેક્ચર મોડલ? તો ઇન ધીસ મોડલ ધ એપ્લિકેશન ઇન્ટરેક્ટ ડાયરેક્ટલી વિથ ધ સોર્સ ઓફ ધ ડેટા. ડાયરેક્ટ સોર્સ ઉપર વર્ક ડેટા કરશે. ધ જેડીબીસી ડ્રાઈવર એસ્ટાબ્લિશ ધ ઇન્ટરેક્શન બિટવીન ધ ડેટા સોર્સ એન્ડ ધ એપ્લિકેશન. આ મારો ડેટા સોર્સ થઈ ગયો અને આ મારો એપ્લિકેશન થઈ ગયો. તો એ બંને વચ્ચે બ્રિજનું કામ કોણ પ્રોવાઈડ કરશે? કોઈ નહીં કરે. ડાયરેક્ટ ટુ ડાયરેક્ટ કનેક્શન. તો અહીંયા પ્રોબ્લેમ થાય, અહીંયાથી કોઈ પણ, મને ખબર જ ના હોય, અહીંયાથી કોઈ પણ તમારું આ જે હેકિંગ છે, માની લો તમારો આ હેકરે આ જગ્યા લઈ લીધી, તમારો બધો ડેટાબેઝ કોપી કરી શકે. સો ધેર આર નો એની કાઇન્ડ ઓફ સિક્યુરિટી. ઓકે, સો વેન અ ક્વેરી ઇઝ સેન્ડ બાય ધ યુઝર ટુ ધ ડેટા સોર્સ, ધ રિપ્લાય ટુ ધોઝ ધેર આર સેન્ડ ક્વેરીઝ ઇઝ સેન્ડ ડાયરેક્ટ ટુ ધ યુઝર. તમે કંઈક વસ્તુ અહીંયાથી માંગી, અહીંયાથી સપોઝ માની લો કે મેં અહીંયાથી 10 લાખ રૂપિયા મારે ઉપાડવા છે, સીધા ડેટાબેઝમાં ગયા, જુએ તમારા 10 લાખ પડ્યા છે, હા તો આપી દેશે. સિક્યુરિટી થઈ જ નહીં. યુઝર નેમ પાસવર્ડની આ બધી સિક્યુરિટીમાં બહુ પ્રોબ્લેમ થઈ શકે. ધ સોર્સ ઓફ ધ ડેટા કેન બી લોકેટેડ ઓન અ ડિફરન્ટ મશીન. દેટ ઇઝ, મશીન ઇઝ કનેક્ટેડ ટુ ધ યુઝર મશીન ફોલોઈંગ અ ક્લાયન્ટ સર્વર પેરાડિગમ, વેર ધ મશીન વિચ ઇઝ સેન્ડિંગ ધ ક્વેરીઝ ક્લાયન્ટ મશીન એન્ડ ધ મશીન દેટ ઇઝ સેન્ડિંગ ધ રિઝલ્ટ ઓફ ધોઝ ક્વેરીઝ એક્ટિંગ એઝ અ સર્વર. કોમ્પ્લેક્સ થઈ ગયું. સિમ્પલ શબ્દોમાં હું કોઈક ડેટા લઉં છું, એના માટેની ક્વેરી જનરેટ કરું છું, ડેટાબેઝમાં જશે, ડેટાબેઝ જોશે, એના માટેના તમે જે ક્વેરી લખી છે એનો આન્સર છે તો ડાયરેક્ટલી ડાયરેક્ટ એને પ્રોવાઈડ કરશે. સો ધીસ ઇઝ ઓલ અબાઉટ ટુ ટાયર આર્કિટેક્ચર. નાવ વી વિલ મૂવ ફોરવર્ડ ટુ થ્રી ટાયર મોડલ. સો ઇન ધીસ મોડલ ધ ક્વેરીઝ ઓફ ધ યુઝર્સ આર બિંગ સેન્ડ ટુ ધ મિડલ ટાયર સર્વિસીસ. વચ્ચેના ઇન્ટરમિડિયેટ પાર્ટ છે. ઇન્ટરમિડિયેટ પાર્ટ શું કરશે? ધેન ઇન્ટરમિડિયેટ પાર્ટ એ તમારી વચ્ચે એક, આપણે એમ કહી શકીએ ને, એક બ્રોકરનું કામ કરે. હવે બ્રોકરનું કામ શું હોય? તમારી પાસે બહુ બધા પૈસા છે, તમારે પ્રોપર્ટી ખરીદવી છે. તમે જો ડાયરેક્ટ એ પ્રોપર્ટી ખરીદવા જશો તો પ્રોબ્લેમ શું થશે? કે ધેર ઇઝ અ પોસિબિલિટી કે કાગળિયા ખોટા હોઈ શકે, તો તમારી પ્રોપર્ટી તમને મળે નહીં. પણ જો વચ્ચે બ્રોકર હશે તો બ્રોકર તમારું વચ્ચે કામ શું કરશે? વચ્ચે બ્રોકર રહેશે, તમારે બ્રોકરને પૈસા આપવાના. બ્રોકર પેલાને કાગળિયા આપશે, જેવા તમે કાગળિયા આને આપશો એવા પેલાને પૈસા આપશે. સો તમારી એ સિક્યુરિટી થઈ ગઈ. સો ઇન ધીસ મોડલ ધ ક્વેરીઝ ઓફ ધ યુઝર આર બિંગ સેન્ડ ટુ ધ મિડલ ટાયર સર્વિસીસ. તો આપણા એક્ઝામ્પલમાં, જૂના એક્ઝામ્પલમાં મમ્મી અને નવા એક્ઝામ્પલમાં બ્રોકર. From where the commands are sent again to the source of data, the answer to those queries are reverted to the middle tier and from there it is again sent to the user. મતલબ કે અહીંયાથી વસ્તુ બની, અહીંયા ગઈ, પાછી અહીંયાથી જોયો ડેટા છે, અહીંયા મોકલશે ને પાછો આપશે. ત્રીજું એક્ઝામ્પલ એટલે આપણો હોટલ મેનેજમેન્ટમાં. આપણે હોટલમાં એન્ટ્રી લીધી અહીંયા, પછી તમારો પેલો વેઇટર નહીં આવે. સૌથી પહેલાં ત્યાં પેલો મેનેજર આવશે, તમારો ઓર્ડર લખશે. એ મેનેજર એ ઓર્ડર કોઈક વેઇટરને આપશે. એ વેઇટર અહીંયાથી પ્રોસેસ કરશે, જે તમારા કિચન છે ત્યાંથી વસ્તુઓ બનાવીને આવશે. પછી મેનેજર આપવા આવશે. ઘણી વખત એવું બની કે મેનેજર આપવા આવે અને મેનેજર પાછો તમને પ્રોવાઈડ કરે. ઓકે, સો ધેર આર સમ કાઇન્ડ ઓફ એડવાન્ટેજીસ એન્ડ ડિસએડવાન્ટેજીસ ઓફ ધ ટુ ટાયર આર્કિટેક્ચર મોડલ એન્ડ ધ થ્રી ટાયર આર્કિટેક્ચર મોડલ એઝ વેલ. સો લેટ સી વોટ આર ધ એડવાન્ટેજીસ એન્ડ ડિસએડવાન્ટેજીસ ઓફ ધ ટુ ટાયર એન્ડ થ્રી ટાયર આર્કિટેક્ચર મોડલ. ફર્સ્ટ ઓફ ઓલ વી લુક ફોરવર્ડ ટુ એડવાન્ટેજીસ. સો રોબસ્ટ સર્વર સાઇડ જાવા સોલ્યુશન. કેમ આવું? કે તમારા માટે સર્વર સાઇડ ઉપર જ વર્ક કરશે. આ બાજુ શું છે? ક્લાયન્ટ સાઇડ. મતલબ કે થ્રી ટાયરમાં એવું હશે કે સર્વરને મગજમારી કરવાની, ટુ ટાયરમાં ક્લાયન્ટને મગજમારી કરવાની. હવે જો આપણે સર્વર હોઈએ તો આપણને ટુ ટાયર આર્કિટેક્ચર ગમે, અને આપણે જો ક્લાયન્ટ હોઈએ તો આપણને ટુ ટાયર આર્કિટેક્ચર ગમે. ઓકે, થ્રી ટાયર ઇઝી ટુ ડેવલપ છે, કેમ કે તમને વિશ્વાસ જલ્દી આવે ને. બ્રોકર વચ્ચે હોય તમને વિશ્વાસ જલ્દી આવે, મમ્મી વચ્ચે તો વિશ્વાસ જલ્દી આવે. ઓન ધ અધર સાઇડ તમને એડવાન્સ ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ તમને મળી જાય, કેમ કે તમે જેવો ડેટા માંગે એવો તમને ડેટા મળી ગયો. બીજી વસ્તુ, આની અંદર તમને ડેટા સિક્યુરિટી મળે છે, તમને મેં જે પ્રમાણે કીધું એમ. અને આ બાજુ શું છે?
તમને અનલિમિટેડ ઇન્ટરેક્શન મળી રહે. હવે ડેટા સિક્યુરિટીનો મતલબ શું છે? તમે મમ્મી પાસે જઈને એમ કહો કે મમ્મી પપ્પા જોડેથી કહે 10 લાખ રૂપિયા આપી દે તો શું થાય? તમે પપ્પાને જઈને ડાયરેક્ટ સીધો થપ્પડ મારે અને મમ્મી શું કરશે? પહેલાં તમને સમજાવજો, બેટા 10 લાખ પહેલાં કમાતા શીખ પછી વાત આગળ, એવું થાય. સો તમને શું થશે એની અંદર કે ડેટા સિક્યુરિટી ઇઝ ગેરંટીડ, એટલે તમારે એની અંદર ઇન્ટરેક્શન છે ને લિમિટેડ થઈ જાય કે તમે મમ્મી જોડે જ વાત કરો છો. પહેલાંમાં શું થાય, સીધા પપ્પા જોડે જાઓ અને પછી જે થાય એ તમારા મોઢાનું જીવ એ બગડી જાય એ તમારી જવાબદારી. ઓકે, સો હા, હવે અત્યારના જેટલા પણ બ્રાઉઝર છે એ 3 ટાયર ઉપર વર્ક કરે છે, 2 ટાયર ઉપર હવે વર્ક કરતા નથી કેમ કે સિક્યુરિટી પ્રોવાઈડ કરતું નથી. નાવ ઓન ધ સેમ સાઈડ, જેટલા એડવાન્ટેજીસ હોય સેમ એટલા ડિસએડવાન્ટેજીસ પણ હોય. તો ડિસએડવાન્ટેજીસ શું, તમે તમને પહેલાં જ કહી દીધા, ટાઈમ કોમ્પ્લેક્સિટી વધારે હશે, એને વધારે ડેટા જોઈશે, વધારે માણસ વચ્ચે એક જોઈશે અને બહુ બધું થશે. સિક્યુરિટી એમાં પણ લીક થઈ શકે છે, તમારું જે મિડલમાંથી જ્યાંથી ડેટા આવે છે એને કોઈ હેક કરી દે તો. સો પહેલી વસ્તુ, લોઅર ઇન્ટરેક્ટિવિટી લેવલ બીકોઝ ઓફ અ લિમિટેડ ડિસ્પ્લે. કેમ લોઅર ઇન્ટરેક્ટિવિટી? બિકોઝ એ પેલા મિડલ જોડે વર્ક કરે છે અને આ બાજુ શું છે, લેક ઓફ કોમ્પ્લેક્સ એનાલિટિકલ કેપેબિલિટી. મતલબ કે એની પાસે કેપેબિલિટી એટલે એની શું થાય, એની ક્ષમતા. હવે એની ક્ષમતામાં ઘટાડો થાય કેમ કે ત્યાં વચ્ચે કોઈ મિડલ પાર્ટ છે નહીં. ઓકે, હવે 3 ટાયરમાં શું થાય કે તમારું જે મિડલ પાર્ટ છે બહુ બધી એકવાર રિક્વેસ્ટો મળતી જાય તો બની શકે તમારું એ 3 ટાયરનો જે મિડલ વેર ભાગ છે એ હેંગ થઈ જાય. આપણે એની અંદર જોવો તો આ મિડલ ભાગ વચ્ચે થઈ જાય ને, ઘણી વખત હેંગ થઈ શકે છે. ઓકે, ઓન ધ અધર સાઈડ આમાં પ્રોબ્લેમ શું થાય, ડિફિકલ્ટ ટુ ટ્રાન્સફર ઓર પ્રોસેસ લાર્જ ડેટા સેટ. તમારી પાસે 1 GB નો ડેટા હોય તો આરામથી થઈ જાય, પણ 1 TB નો હોય તો માની લો કે maulik.pptx, maulik.pdf, maulik.mp3, maulik.mp4, maulik.mkv. તો હવે શું થાય, 2 ટાયર આર્કિટેક્ચર તો પહેલાં પેલું જે મિડલ વેર જ ના હોય, મિડલ વેર તમારા કામ ઇઝી કરી આપે કે ભાઈ આને mp4 જ જોઈએ તો mp4 જ આપ, તો પછી એને mp3નું શું કામ છે? અને 2 ટાયરમાં થશે નહીં. ઓબ્વિયસ છે, તમે ત્રીજો અંદર ફર્મવેર યુઝ કરો છો તો હાઈ બેન્ડવિડ્થ જોશે અને આ બાજુ હાઈ બેન્ડવિડ્થ જોઈશે નહીં, પણ એને ડિફિકલ્ટ કરવું છે ઇમ્પ્લિમેન્ટ 2 ટાયર આર્કિટેક્ચર. સો આટલી બધી વસ્તુઓ છે. સેકન્ડ એનો સૌથી મેઇન ડિસએડવાન્ટેજ 2 ટાયરનો શું છે કે એમાં સોફ્ટવેરની તમને સિક્યુરિટી નથી મળતી, વિચ ઇઝ અ વેરી મોસ્ટ ડિસએડવાન્ટેજ. તમને સિક્યુરિટી ના મળે તમારું કંઈ પણ થઈ શકે. ઓકે, સો ધીસ ઇઝ ઓલ અબાઉટ 3 ટાયર આર્કિટેક્ચર એન્ડ 2 ટાયર આર્કિટેક્ચર, એના એડવાન્ટેજીસ એન્ડ ડિસએડવાન્ટેજીસ આપણે બધા જ ડિસ્કસ કર્યા. ઓકે, સો ધ નેક્સ્ટ લેક્ચર વી વિલ મૂવ ફોરવર્ડ ટુ અવર નેક્સ્ટ ટોપિક. ટિલ ધેન થેન્ક યુ, બાય એન્ડ હેવ અ ગ્રેટ ડે. કંઈ પણ ક્યારેય પણ ડાઉટ લાગે છે તો તમે મને એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે બેટા, ઓકે ધેન.